નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી લેજો। આજના મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો કોરોનાએ ફરી વિશ્વની ચિંતા વધારી છે। ભારત અને ગુજરાત સરકાર હાઈ એલર્ટ પર થઈ ચૂકી છે। અત્યારે અમદાવાદના એક કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે હવે કોરોના ફરીથી શરૂ થઈ ગયો છે, આપણે માસ્ક પહેરવું ફરજિયાત કરી દેવું જોઈએ। સાવચેતી રાખીશું તો જ સારું રહેશે। મેળાવડામાં જવાનું ટાળવું જોઈએ તો માસ્ક પહેરીને જવું જોઈએ। હવેથી હું પણ માસ્ક પહેરવાનું ફરજિયાત કરી દઉં છું। હવેથી ગુજરાતમાં માસ્ક પહેરવાનો કાયદો પણ લાગુ થઈ શકે છે, તો તમારે બહાર જતા પહેલાં માસ્ક ફરજિયાત પહેરવું જોઈએ, નકર કોરોનાના ભોગ બની શકો છો। 80 કરોડ લોકોને આવતા 1 વર્ષ સુધી ફ્રીમાં મળશે રાશન, કેન્દ્ર સરકારની સૌથી મોટો નિર્ણય। કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જણાવ્યું હતું કે રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ ગરીબોને આપવામાં આવતું અનાજ હવે 1 વર્ષ સુધી મફત આપવામાં આવશે। કોરોનાને ધ્યાનમાં રાખીને તમામ હવાઈ યાત્રીઓ વેક્સિન લેવા માટે ફરજિયાત કરી દેવાયું છે। જો પ્રવાસ દરમિયાન કોઈ કોવિડના લક્ષણો જણાય તો તેમને નિયમ મુજબ આઇસોલેટ કરાશે। પ્રવાસીઓનું થર્મલ સ્કેનિંગ કરવામાં આવશે। ફ્લાઇટમાં હાજર યાત્રીઓમાંથી 2% પ્રવાસીઓને કોરોના ટેસ્ટ માટે રેન્ડમ તપાસ કરાશે। યાત્રા પૂરી થયા બાદ 12 વર્ષથી ઓછી ઉંમરના બાળકોને તપાસ કરવામાં નહીં આવે। જો તમે હવે વિદેશી યાત્રા કે હવાઈ યાત્રા કરવાના હોય તો તમારે કોરોનાનો રિપોર્ટ સાથે રાખવો જોઈશે। ભૂપેન્દ્ર પટેલની સરકારે ચૂંટણી પહેલાં કરેલા વાયદા પૂર્ણ કરવાની શરૂઆત કરી દીધી છે। રાજ્યમાં લોકોને આરોગ્ય સેવા માટે આયુષ્માન ભારત કાર્ડ પર કુલ ખર્ચની રકમ વધારીને 10 લાખ કરી દેવાઈ છે। હાલમાં દરેક પરિવારના સભ્યોને 5 લાખ સુધી સારવાર સહિતનો ખર્ચ કરી શકશે। ઋષિકેશ પટેલે આ અંગે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી જનધન આરોગ્ય 10 લાખ સહાય કરવા માટે અધિકારીઓએ કામ હાથ લગાવ્યું છે। ટૂંક સમયમાં જ આ કાયદો લાગુ થશે અને 10 લાખની સહાય મળી જશે। કોરોનાને લઈને પીએમ મોદીની મોટી જાહેરાત અને સૂચના પણ આપવામાં આવી છે। માસ્ક પહેરવી, ટેસ્ટિંગ વધારો અને બૂથ ડોઝ આપવામાં આવશે। ઇન્ટરનેશનલ એરપોર્ટ પર સતત વધારો, જીમીન સેવિંગ અને ટેસ્ટિંગ પર ફોકસ રાખો। તહેવારોના દિવસે સાર્વજનિક સ્થળો પર ધ્યાન ના રાખો અને ઘરમાં જ રહો તેવા મોદી દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને તમને સાવચેતી રાખવા માટેનો અપીલ કરવામાં પણ આવી છે। ઓક્સિજન સિલિન્ડર, વેન્ટિલેશન અને કર્મચારીઓ સહિત હોસ્પિટલમાં ઢાંચાની તૈયારી કરો। જરૂરિયાતી દવાઓનો સ્ટોક અને તેની કિંમત પર ધ્યાન રહે। કોરોનાની સ્થિતિ પર સતત નજર રાખવામાં આવશે અને અલગ કડક કાયદા પણ પાલન કરવામાં આવશે। જો દર્શક મિત્રો તમે રોજે રોજના અને તાજા સમાચાર જાણવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાઇક બટન દબાવવાનું ન ભૂલશો। વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર। આપનો દિવસ સારો જાય। જય જવાન, જય કિસાન।